નમસ્કાર, ભાવિ દર્શન કાર્યક્રમમાં હું છું ધ્રુવિશા, આપની સાથે. આ કાર્યક્રમમાં હવે આપણે આજના દિવસનું પંચાંગ, દિન વિશેષ, મહિમા સાથે 12 રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેશે, આજે યોગીની એકાદશી છે ત્યારે શું કરવું જોઈએ, વિશેષ ઉપાય, મંત્રોચ્ચાર, જેથી દરેક રાશિના જાતકો તેને આ દિવસે ફળદાયી રહે. આ સાથે જે તમારા પ્રશ્નો હોય છે, સામાજિક, આર્થિક, જે આપ પૂછતા હોય છે, તેનું સચોટ માર્ગદર્શન જાણીતા જ્યોતિષ આચાર્ય આશુતોષજી આચાર્ય આપને પૂરું પાડતા હોય છે. તો આ તમામ માહિતી પ્રદાન કરવા માટે આપની સાથે જોડાઈ ગયા છે જાણીતા જ્યોતિષાચાર્ય આશુતોષજી આચાર્ય. આશુતોષજી, ગુજરાત વર્ષમાં આપનું સ્વાગત છે. જય ભવાની. જી, જય ભવાની. સૌથી પહેલા કાર્યક્રમની શરૂઆત કરીશું આજના પંચાંગથી. જી બિલકુલ. ઉદ્યત આદિત્ય સંકાસમ પીસવા સમચ્યુતમ શંખ ચક્ર ગદા પાણી ધ્યાય લક્ષ્મીપતિમ હરિમ. મિત્ર, પંચાંગ જેના આધારે દિવસની ગતિવિધિ સુનિશ્ચિત કરીએ તો આજે તારીખ થઈ રહી છે 2 જુલાઈ 2024, આજનો વાર છે મંગળવાર. તિથિની વાત કરીએ તો જેઠ વદ 11 સાથે તિથિ બની રહી છે. આજનું નક્ષત્ર છે કૃત્તિકા નક્ષત્ર. યોગની વાત કરીએ તો આજે ધૃત યોગ બની રહ્યો છે અને આજનું કરણ એટલે કૌલવ કરણ. રાશિની વાત કરવામાં આજે મેષ રાશિ બની રહી છે સવારે 11 કલાક અને 13 મિનિટ સુધી, અર્થાત 11 ને 13 સુધી જે જાતકનો જન્મ થાય એની જન્મ રાશિ મેષ રહેશે, જે પ્રમાણે એના નામના વર્ણના અક્ષરો રહેશે અ, લ અને ઈ. ત્યારબાદ અવતરિત થનાર જાતકોની જન્મ રાશિ વૃષભ રહેશે, જેના વર્ણના અક્ષરો બનશે બ, વ અને ઉ. આ છે આજના દિવસનું પંચાંગ. જી જી. તો આજના દિવસનું પંચાંગ જાણ્યું, હવે આજના દિવસનો વિશેષ મહિમા શું છે તે પણ જાણીએ. જી બિલકુલ. આજના દિવસના શુભાશુભ મુહૂર્તોની પહેલા વાત કરીએ તો અભિજીત મુહૂર્તનો સમય બપોરે 12 કલાક અને 17 મિનિટથી પ્રારંભ કરી બપોરે 1 કલાક અને 11 મિનિટ સુધી રહેશે. વિજય મુહૂર્ત બપોરે 2 કલાક અને 59 મિનિટથી પ્રારંભ કરી બપોરે 3 કલાક અને 53 મિનિટ સુધી રહેશે, જ્યારે રાહુકાલમ સાંજે 4 કલાક અને 7 મિનિટથી પ્રારંભ કરી સાંજે 5 કલાક અને 48 મિનિટ સુધી રહેશે. આ ઉપરાંત આજે કૃષ્ણ પક્ષની, જેઠ મહિનાના કૃષ્ણ પક્ષની એકાદશી, જેને યોગીની એકાદશી કહેવામાં આવે છે, આ મોટી એકાદશી ગણાય છે. આ એકાદશીનું આજે વ્રત કરવું પુણ્યફળ સાબિત થાય છે. જી જી. તો દિન વિશેષ મહિમા જાણ્યો, હવે 12 રાશિના જાતકોના ગ્રહ નક્ષત્ર પ્રમાણે જીવનમાં પરિવર્તન આવતું હોય છે ત્યારે 12 રાશિના જાતકોએ આજે શું ઉપાયો કરવા જોઈએ, શું મંત્રોચ્ચાર કરવા જોઈએ તેની શરૂઆત કરીએ. આશુતોષજી, રાશિચક્રની સૌથી પહેલી રાશિ એટલે કે મેષ રાશિ, મેષ રાશિના જાતકોનો આજનો દિવસ કેટલો ફળદાયી રહેશે તેનું ફળકથન જણાવશો. મેષ રાશિ રાશિચક્રની પ્રથમ રાશિ કે જેના વર્ણના અક્ષરો છે અ, લ અને ઈ, આવા જાતકો માટે આજે ધીરજપૂર્વક શાંતિથી કાર્ય કરવું આપના માટે શુભ સાબિત થઈ શકે. વ્યાપારમાં નુકસાન થવાની સંભાવનાઓ થોડી દેખાઈ રહી છે, તે બાબતે થોડું ધ્યાન રાખવાની આવશ્યકતા રહેશે. સંબંધી કે મિત્રવર્ગનો આજે આપને સહયોગ પ્રાપ્ત થઈ શકે એવા પણ ગ્રહમાન બની રહ્યા છે. તો સાથે ભાઈ બહેનોની વચ્ચે આજે કોઈ ઉગ્ર વાતાવરણ બની શકે છે કોઈ વાતને લઈને, એ બાબતે પણ ખાસ તકેદારી રાખવાની કે આવું વાતાવરણ ન બને. એકંદરે જોઈએ દિવસ આપના માટે મિશ્ર પ્રતિસાદ વાળો જોવા મળી રહ્યો છે. વાત કરીશું ઉપાયની તો આજે ગાયોને ઘાસ પધરાવવું આપના માટે લાભકારક સાબિત થઈ શકે છે. વાત કરીએ શુભ રંગની તો આજે મેષ રાશિના જાતકો માટે ઘેરો લાલ રંગ શુભ છે, મંગલકારી છે, ભાગ્યવર્ધક. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ હિતાવહ સાબિત થશે. અને વાત કરીએ મંત્ર જાપ વિશે, આજે આપના માટે શ્રેષ્ઠ મંત્ર રહેશે ઓમ અંગારેશ્વરાય નમઃ. આ મંત્રનો જાપ કરો, આજે આપના માટે શુભ અને કલ્યાણપ્રદ સાબિત થશે. જી જી. તો મેષ રાશિનું રાશિફળ જાણ્યું, હવે આગળની રાશિ એટલે કે વૃષભ રાશિ, તેમનો આજનો દિવસ કેટલો ફળદાયી રહેશે તે પણ જણાવશો. વૃષભ રાશિ રાશિચક્રની બીજા ક્રમાંકની રાશિ છે, જેના વર્ણના અક્ષરો છે બ, વ અને ઉ. આવા જાતકો માટે દિવસની શરૂઆત આજે સુખદ સાબિત થશે. તો સાથે તમે જટિલ સમસ્યાઓનું સમાધાન તત્કાલિક ગોતી લાવશો, જેના કારણે તમે વખાણના પાત્ર બની શકો એમ છો. આજે પરિવારમાં ક્યાંક ગેરસમજણના લીધે વાદ વિવાદની સંભાવનાઓ ઉત્પન્ન થઈ શકે છે, તેનાથી બચવા પ્રયાસ કરવો જોઈએ. આજે નોકરિયાત લોકો માટે શુભ દિન સાબિત રહેશે. તો એકંદર જોઈએ તો વૃષભ રાશિના જાતકો માટે દિવસ શુભ છે. તો વાત કરીએ ઉપાયની, આજે કયો ઉપાય આપના માટે સારો રહેશે તો આજે પરફ્યુમ લગાવવું આપના માટે શુભ અને મંગલપ્રદ જોવા મળી રહ્યું છે. સાથે જાણીએ આજના દિવસના આપના માટે શુભ રંગની, તો આજે આપના માટે ઉત્તમ રંગ દ્રષ્ટિગોચર છે જાંબલી રંગ છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ આપના માટે હિતાવહ સાબિત થશે. અને વાત કરીએ મંત્ર જાપ વિશે, આજે આપના માટે શ્રેષ્ઠ મંત્ર રહેશે શિવ પંચાક્ષર મંત્ર ઓમ નમઃ શિવાય. આ મંત્રનો જાપ કરો, આજનો દિવસ આપના માટે કલ્યાણકારી સાબિત થશે. જી જી. વૃષભ રાશિનું રાશિફળ જાણ્યું, હવે આગળની રાશિ એટલે કે મિથુન રાશિ, તેના જાતકોનો આજનો દિવસ કેટલો ફળદાયી રહેશે, શું મંત્રોચ્ચાર આજના વિશેષ દિને તેઓએ કરવા જોઈએ. મિથુન રાશિ રાશિચક્રની ત્રીજા ક્રમાંકની રાશિ છે, જેના વર્ણના અક્ષરો છે ક, છ અને ઘ. આવા જાતકો માટે આજે વૈવાહિક જીવનમાં શાંતિની સ્થિતિ બની રહેતી જોવા મળી શકે. મનગમતા મહેમાનનું આજે ઘરે આગમન સંભવી શકે છે.
તો સાથે આજે નાણાકીય વ્યવહારમાં થોડીક સાવધાની રાખવી આપના માટે શુભ સાબિત થઈ શકે. ઉપરાંત આજે મિત્રોની મુલાકાત થશે જે આપને આનંદમાં વધારો કરી શકે પ્રમાણની છે. એકંદરે જોઈએ તો દિવસ આપના માટે શુભ છે, મંગલકારી છે. વાત કરીએ ઉપાયની, આજે કયો ઉપાય આપના માટે કારગર સાબિત થશે? તો આજે દહીંનું દાન કરવું આપના માટે શુભ અને મંગલપ્રદ સાબિત થશે. જાણીએ શુભ રંગ. તો આજે આપના માટે શુભ રંગ છે ગુલાબી. કોઈ પણ રીતે આપ ગુલાબી રંગનો પ્રયોગ કરો, દિવસ આપના માટે મંગલકારી સાબિત થશે. તો ગુલાબી રંગ આજે આપના માટે શુભ છે, મંગલપ્રદ છે. અને વાત કરીએ મંત્ર જાપ વિશે, તો આજે મિથુન રાશિના જાતકો માટે શુભ મંત્ર જે છે તે છે ઓમ કૃષ્ણ પિંગાક્ષાય નમઃ. આજે આ મહામંત્રનો જાપ આપના માટે કલ્યાણકારી સાબિત થશે. તો યથાસંભવ આ મંત્રનો જાપ કરો, આપના માટે હિતાવહ રહેશે. જ્યારે અવકાશ મળે થોડો સમય કાઢી આ મંત્રનો જાપ અવશ્ય કરો, જેથી આપનો દિવસ સરળતાથી પસાર થાય. જી આગળની રાશિ એટલે કે રાશિચક્રની ચોથી રાશિ કર્ક રાશિ. કર્ક રાશિના જાતકોનો આજનો દિવસ કેટલો ઉર્જાવાન રહેશે તે પણ જણાવશો. કર્ક રાશિ રાશિચક્રની ચોથા ક્રમાંકની રાશિ છે, જેના વર્ણના અક્ષરો બને છે ડ અને હ. આવા જાતકો માટે નાણાકીય સ્થિતિમાં આજે સુધારો થતો જોવા મળી શકે એમ છે. પારિવારિક મુદ્દાઓને લઈને ભાઈ બહેનની વચ્ચે ચાલતા વિવાદનો આજે અંત આવે એવા પણ ગ્રહમાન બની રહ્યા છે. આજે ઘરના સભ્યોના સ્વાસ્થ્યની થોડીક ચિંતાઓ અવશ્ય બની રહેશે. તો સાથે વડીલોના આશીર્વાદ પણ આજે આપને પ્રાપ્ત થાય એ પ્રકારના ગ્રહમાન છે. એકંદરે દિવસ આપના માટે શુભ છે, મંગલપ્રદ છે. વાત કરી ઉપાયની, તો આજે આપના માટે શ્રેષ્ઠ ઉપાય રહેશે શંખમાં જળ ભરી રાખ્યું હોય અને એ શંખનું જળનું સેવન કરવું આજ આપના માટે મંગલકારી સાબિત થઈ શકે છે. વાત કરીએ શુભ રંગની, તો આજે કર્ક રાશિના જાતકો માટે બદામી રંગ શુભ છે, મંગલપ્રદ છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ આપના માટે ભાગ્યવર્ધક સાબિત થશે. અને વાત કરીએ મંત્ર જાપ વિશે, આજે આપના માટે ઉત્તમ મંત્ર રહેશે ઓમ હસ્તી મુખાય નમઃ. આજે આ મહામંત્રના યથાસંભવ જાપ આપના માટે કલ્યાણકારી સાબિત થશે. જી આગળની રાશિ એટલે કે સિંહ રાશિ. સિંહ રાશિના જાતકોનો આજનો દિવસ ગ્રહ નક્ષત્રોના ફેરફાર પ્રમાણે કેવો રહેશે તે જણાવશો. સિંહ રાશિ રાશિચક્રની આ પાંચમી રાશિ છે, જેના વર્ણના અક્ષરો બને છે મ અને ટ. આવા જાતકો માટે આજે તમારું મનોબળ મજબૂત રહેશે. તો સાથે આજે ઘરમાં પ્રસંગોનું આયોજન થઈ શકે, કોઈ શુભ પ્રસંગો સંભવી શકે છે. ત્વચા સંબંધિત સમસ્યા આજે સંભવી શકે છે. સાથે નકારાત્મકતા દૂર થતી પણ જોવા મળશે તમારી અંદર, જે કે નેગેટિવિટીઓ દૂર થતી જોવા મળશે. એકંદર દિવસ મંગલકારી જોવા મળી રહ્યો છે. વાત કરીએ ઉપાયની, આજે આપના માટે ઉત્તમ ઉપાય રહેશે શ્રી સૂક્તમના પાઠ કરવા. શ્રી સૂક્તમના પાઠથી દિવસ મંગલમય બની રહેશે. વાત કરીએ શુભ રંગ વિશે, આજે સિંહ રાશિના જાતકો માટે લીલો રંગ શુભ છે, મંગલપ્રદ છે. કોઈ પણ રીતે લીલા રંગનો પ્રયોગ આપના માટે હિતાવહ સાબિત થશે. અને વાત કરીશું મંત્ર જાપ વિશે, આજે સિંહ રાશિના જાતકો માટે ઉત્તમ મંત્ર રહેશે ગણેશ આરાધનાનો ઓમ વક્રતુંડાય નમઃ. આજે આ મંત્રનો જાપ કરો, દિવસ આપના માટે મંગલકારી સાબિત થશે. જી સિંહ રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેશે તે તો જાણ્યું, હવે આગળની રાશિ એટલે કે કન્યા રાશિ. કન્યા રાશિના જાતકોનો આજનો દિવસ કેટલો ફળદાયી તેનું ફળકથન જણાવશો. કન્યા રાશિ રાશિચક્રની આ છઠ્ઠી રાશિ છે, જેના વર્ણના અક્ષરો બને છે પ ઠ અને અણ. આવા જાતકો માટે આજે સમસ્યાનો ઉકેલ મળવાથી રાહત અનુભવ કરી શકશો. આજે રચનાત્મક કાર્યોના કારણે માન વધી શકે છે તમારું. તો સાથે આજે કોઈ સન્માનીય વ્યક્તિની મુલાકાત પણ સંભવી શકે છે. આ ઉપરાંત આજે કોઈને ઉધાર આપવું નહીં કે ઉધાર કંઈ ગ્રહણ ન કરવું એ આપના માટે હિતાવહ રહેશે. વાત એકંદરે જોઈએ તો દિવસ આપના માટે મંગલકારી છે. અને વાત કરીશું ઉપાયની, આજના દિવસનો કયો શ્રેષ્ઠ ઉપાય આપના માટે છે? તો મહાલક્ષ્મી કવચનો પાઠ આજે આપના માટે શુભ સાબિત થશે. શુભ રંગની જો વાત કરવામાં આવે તો આજે આપના માટે રાણી રંગ શુભ છે, મંગલપ્રદ છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ આપના માટે મંગલકારી નીવડશે. અને વાત કરીશું મંત્ર જાપની, આજે આપના માટે શ્રેષ્ઠ મંત્ર દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે ઓમ સુમુખાય નમઃ. આજે ગણેશજીના આ મંત્રનો જાપ કરો, દિવસ આપના માટે મંગલકારી સાબિત થશે. જી કન્યા રાશિના જાતકોનો આજનો દિવસ કેટલો ઉર્જાવાન રહેશે તે તો જાણ્યું, હવે આગળની રાશિ એટલે કે તુલા રાશિ. તેના જાતકોનો આજનો દિવસ કેટલો ફળદાયી જણાવશો. તુલા રાશિ રાશિચક્રની સાતમી રાશિ, જેના વર્ણના અક્ષરો બને છે ર અને ત. આવા જાતકો માટે આજે તમારી વાતચીતનો સ્વર થોડો નરમ રાખવો આપના માટે શુભ સાબિત થઈ શકે. કાર્યસ્થળ ઉપર કહેવાય છે કર્મચારીઓના સહકર્મીઓનો સહકાર આપને પ્રાપ્ત થાય એ પ્રકારના પણ ગ્રહમાન બની રહ્યા છે. પ્રેમ સંબંધોમાં આજે નિકટતા આવતી જોવા મળી શકશે. તો સાથે થાક અને નબળાઈનો આજે અનુભવ પણ સંભવી શકે છે. એકંદર દિવસ આપના માટે શુભ છે. વાત કરીશું ઉપાયની, આજે મંગલ સ્તોત્રનો પાઠ આપના માટે મંગલકારી સાબિત થશે. શુભ રંગની જો વાત કરવામાં આવે તો તુલા રાશિના જાતકો માટે લાલ રંગ આજે શુભ છે, મંગલપ્રદ છે. કોઈ પણ રીતે આનો પ્રયોગ હિતાવહ રહેશે. અને વાત કરીએ મંત્ર જાપ વિશે, તો આજે આપના માટે શ્રેષ્ઠ મંત્ર રહેશે
ઓમ લંબોદરાય નમઃ. આજે આ મંત્રનો જાપ કરો, દિવસ આપના માટે શુભ સાબિત થશે. જી આગળની રાશિ એટલે કે વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકોએ આજે શું ઉપાયો કરવા જોઈએ, મંત્રોચ્ચાર કરવા જોઈએ તે પણ જણાવશો. વૃશ્ચિક રાશિ કે જેના વર્ણના અક્ષરો બને છે ન ન ય, આવા જાતકો માટે વિદ્યાર્થીઓને તેમની મહેનતનું સાનુકૂળ પરિણામ પ્રાપ્ત થાય એમ છે. તો આજે તમારી અપેક્ષાઓ સાકાર કરવા માટે થોડી વધારે મહેનત કરવાની આપે આવશ્યકતા જરૂર પડશે. વ્યવસાયિક ગતિવિધિઓ પહેલા કરતા વધારે સારી અને મજબૂત જોવા મળી શકે. તો સાથે પારિવારિક વાતાવરણ પણ આજે આપનું સુખદ જોવા મળી શકે. એકંદર દિવસ આપના માટે ખૂબ શુભ અને મંગલપ્રદ છે. વાત કરીશું ઉપાયની. આજે કયો ઉપાય આપના માટે શુભ રહેશે? તો આજે ભગવાન વિષ્ણુની પૂજા સફેદ પુષ્પથી કરવી આપના માટે કલ્યાણકારી સાબિત થઈ શકે. શુભ રંગની વાત કરવામાં આવે તો આજે આપના માટે જે શુભ રંગ છે એ પીળો છે. કોઈ પણ રીતે પીળા રંગનો પ્રયોગ આપના માટે મંગલકારી રહેશે. અને વાત કરીશું મંત્ર જાપ. આજે આપના માટે શ્રેષ્ઠ મંત્ર રહેશે ઓમ એકદંતાય નમઃ. આજે આ મહામંત્રનો જાપ કરો, દિવસ નિર્વિઘ્ને પસાર પડશે. જી વૃશ્ચિક રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેશે તો તો જાણ્યું. હવે આગળની રાશિ એટલે કે ધન રાશિ, તેના જાતકોનો આજનો દિવસ કેટલો ફળદાયી રહેશે તે પણ જણાવશો. ધન રાશિ, રાશિચક્રની નવમા ક્રમાંકની રાશિ છે કે જેના વર્ણના અક્ષરો છે ભ ધ ફ ને ઢ. આવા જાતકો માટે આજે આવક અને ખર્ચમાં થોડી સમાનતા જોવા મળશે. તો સાથે નાની મોટી રચનાત્મક કહેવાય નકારાત્મક બાબતોને આજે અવગણતા રહી આગળ વધવાની કોશિશ કરવી જોઈએ. કાર્યક્ષેત્રમાં સ્થિતિ માટે સકારાત્મક બની રહેશે. આજે ગેસ એસિડિટી જેવી સમસ્યાઓ પણ સંભવી શકે છે. તો એકંદરે દિવસ આપના માટે મિશ્ર પ્રતિસાદવાળો જોવા મળી રહ્યો છે. વાત કરીએ હવે ઉપાયની, તો આજે શ્રીયંત્રની પૂજા આપના માટે શુભ સાબિત થશે, મંગલકારી રહેશે. શુભ રંગની વાત કરીએ તો આજે આપના માટે લીલો રંગ શુભ છે, મંગલપ્રદ છે. વાત કરીએ શુભ મંત્રની, આજે આપના માટે ઉત્તમ મંત્ર રહેશે ઓમ ધૂમ્રવર્ણાય નમઃ. આજે આ મહામંત્રનો જાપ કરો, દિવસ આપના માટે કલ્યાણકારી સાબિત થશે. જી રાશિચક્રની દસમી રાશિ એટલે મકર રાશિ, મકર રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેશે તે જાણીએ. મકર રાશિ, રાશિચક્રની દસમ રાશિ કે જેના વર્ણના અક્ષરો છે ખ જ અને જ્ઞ. આવા જાતકો માટે આજે આર્થિક લાભના અવસરો આપને પ્રાપ્ત થતા જોવા મળી રહ્યા છે. આજે તમારા મનનો ડર જે હોય દૂર થતો જોવા મળશે. તો સાથે આરોગ્ય બાબતે થોડીક સભાનતા આપના માટે આવશ્યક બની રહેશે. સમયનો સદુપયોગ કરી લેવો આપના માટે ખૂબ શુભ સાબિત થઈ શકે. એકંદરે દિવસ આપના માટે મંગલકારી છે. વાત કરીએ ઉપાયની, આજે કયો ઉપાય આપના માટે ઉત્તમ રહેશે? તો આજે શ્રી મહાલક્ષ્મીજીની પંચામૃત દ્વારા પૂજા કરવી આપના માટે શુભ અને મંગલપ્રદ જોવા મળી રહી છે. તો મહાલક્ષ્મીની પંચામૃત પૂજા અવશ્ય કરવી. અને શુભ રંગ છે નારંગી. આજે કોઈ પણ રીતે નારંગી રંગનો પ્રયોગ આપના માટે શુભ, મંગલપ્રદ અને ભાગ્યવર્ધક સાબિત થશે. વાત કરીએ મંત્ર જાપ વિશે. આજે આપના માટે જે મંત્ર શ્રેષ્ઠ દ્રષ્ટિગોચર છે એ છે ઓમ ભાલચંદ્રાય નમઃ. આજે આ મહામંત્રનો જાપ કરો, આપનો દિવસ અનુકૂળ સાબિત થશે. જી આગળની રાશિ એટલે કે કુંભ રાશિ, કુંભ રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેશે, કેવો ફળદાયી રહેશે, શું તેઓએ મંત્રોચ્ચાર અને ઉપાયો કરવા જોઈએ તે જાણીએ. કુંભ રાશિ, રાશિચક્રની આ 11મી રાશિ છે જેના વર્ણના અક્ષરો બને છે ઘ શ સ અને શ. આવા જાતકો માટે આજે તમે કઠોર મહેનત અને લગનથી પોતાના લક્ષ્યને પ્રાપ્ત કરી શકશો. કોઈ સંબંધીને ત્યાં ઉત્સવમાં ભાગ લેવાનો અવસર કે મોકો આજે આપને પ્રાપ્ત થાય એવા પણ ગ્રહમાન બની રહ્યા છે. આજે ખોટો તણાવ તમને વધારે પરેશાન કરી શકે છે. તો તણાવ ટેન્શન લેવાનું આજે છોડવું આપના માટે હિતાવહ રહેશે. આજે બીજાની બાબતોમાં દખલંદાજ ન કરવો એ આપના માટે સલાહભર્યું છે. એકંદરે દિવસ આપના માટે શુભ છે. વાત કરીએ ઉપાયની, તો આજે શ્રીયંત્રરાજની હળદરથી પૂજા કરવી અથવા દેશી હળદરથી પૂજા, કંકુ દેશી હળદરિયું કંકુ છે એનાથી પૂજા કરી મંગલકારી સાબિત થઈ શકે. શુભ રંગની વાત કરીએ તો આજે આપના માટે શુભ રંગ છે જાંબલી. આજે કોઈ પણ રીતે જાંબલી રંગનો પ્રયોગ આપના માટે મંગલકારી નીવડશે. વાત કરીશું મંત્ર જાપ વિશે, તો આજે કુંભ રાશિના જાતકો માટે ઉત્તમ મંત્ર છે ઓમ ગજાનનાય નમઃ. આજે આ મહામંત્રનો જાપ કરો, આપનો દિવસ આજે મંગલકારી સાબિત થશે. જી અને રાશિચક્રની અંતિમ રાશિ એટલે કે મીન રાશિ, મીન રાશિના જાતકોનો આજનો દિવસ કેટલો ફળદાયી રહેશે તેનું ફળકથન જણાવશો. મીન રાશિ, રાશિચક્રની દ્વાદશ કહેતા 12મી રાશિ, અંતિમ રાશિ, જેના વર્ણના અક્ષરો છે દ છ ઝ અને થ. આવા જાતકો માટે તમારી સફળતા અને સેવાથી તમારા વડીલો પ્રસન્ન થશે. તમે પોતાના અંગત સંબંધોને આજે વધુ મહત્વ આપી શકશો. તો સાથે કોઈ વડીલ વ્યક્તિની મુલાકાત તમારા માટે શુભ અને મંગલકારી સાબિત થઈ શકે એમ છે. આજે વાહન માટે ઋણ ગ્રહણ કરતા હોય, લોન લેતા આજે વિચારવું આવશ્યક બની રહેશે. આજે સાચવીને કામ કરવું હિતાવહ રહેશે. એકંદરે દિવસ આપના માટે મંગલપ્રદ છે. વાત કરીએ ઉપાયની, આજે આપના માટે ઉત્તમ ઉપાય છે કેસરવાળા જળથી શ્રીયંત્રની પૂજા કરવી. આપના માટે મંગલકારી સાબિત થશે, ભાગ્યવર્ધક સાબિત થશે.
શુભ રંગની જો વાત કરવામાં આવે તો આજે મીન રાશિના જાતકો માટે સફેદ રંગ શુભ છે, મંગળપ્રદ છે, ભાગ્યવર્ધક છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ આપના માટે હિતાવ રહેશે. અને વાત કરીશું મંત્ર જાપ વિશે, તો આજે મીન રાશિના જાતકો માટે ઉત્તમ મંત્ર છે ઓમ ભાલચંદ્રાય નમઃ. આજે આ મહામંત્રનો જાપ કરો, આપનો દિવસ મંગળપ્રદ સાબિત થશે. જ્યારે અવકાશ મળે 5 મિનિટ 10 મિનિટ આ મંત્રનો જાપ આપના માટે શુભ સાબિત થશે. જી, તો તમામે તમામ 12 રાશિના જાતકોનો આજનો દિવસ કેટલો ફળદાયી શુભદાયી રહેશે, સાથે તેઓએ શું ઉપાયો કરવા જોઈએ, મંત્રોચ્ચાર કરવા જોઈએ જેથી આજનો તેનો દિવસ ઉર્જાવાન બને તે તો આપણે જાણીએ.